પંચમહાલના શહેરામાં અણિયાદ ચોકડી વિસ્તારમાં ક્રેડિટ એક્સિસ ગ્રામીણ લિમિટેડ કંપની એ એક માઇક્રો ફાઇનાન્સ છે. ક્રેડિટ એક્સિસ ગ્રામીણ લિમિટેડ કંપની ગ્રામીણ વિસ્તારોમાં 5-10 જેટલી મહિલાઓનું ગ્રુપ બનાવીને રૂપિયા 30-45 હજાર સુધીની લોન આપતા હોય છે. જ્યારે આ ક્રેડિટ એક્સિસ ગ્રામીણ લિમિટેડ કંપનીના મેનેજર રત્નાભાઈ ચમાર દ્વારા ખોટા નામોથી એકાઉન્ટ અને દસ્તાવેજો બનાવીને સાચા તરીકે વાપરીને લાખો રૂપિયાની ઉચાપત કરેલ હોવાનું સામે આવ્યું છે. આ કંપનીના મેનેજર રત્ના ચમાર દ્વારા 30 કરતા વધુ લોકોના ડમી એકાઉન્ટ ખોલીને રૂપિયા 78 લાખની ઉચાપત કરી હોવાની ડિવિઝનલ મેનેજર વડોદરા વિભાગના દીપલકુમાર રાણાને માલુમ થયું હતું, જેથી ડિવિઝનલ મેનેજર વડોદરા વિભાગના દીપલકુમાર રાણા દ્વારા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધવામાં આવતા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર રાહુલ રાજપૂત દ્વારા આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવા સાથે આ કંપનીના શહેરા વિભાગના મેનેજર રત્ના ચમારની ધરપકડ કરીને તેની પૂછપરછ હાથ ધરી હતી. હાલ તો જે રીતે આ મેનેજર રત્ના ચમાર દ્વારા ડમી એકાઉન્ટ ખોલીને ઉચાપત કરવામાં આવી હોય લાખો રૂપિયાની, ત્યારે આ એક પ્રકારની માઇક્રો ફાઇનાન્સ કંપની હોવા સાથે કરોડો રૂપિયાનું ધિરાણ કરતી આ ક્રેડિટ એક્સિસ ગ્રામીણ લિમિટેડ કંપની વર્ષ દરમિયાન 1000 કરતા વધુ મહિલાઓને આધાર કાર્ડ સહિતના જરૂરી કાગળો લઈને ધિરાણ આપતા હોય છે, ત્યારે આ જ કાગળ ઉપર અહીંના મેનેજર રત્ના ચમાર દ્વારા ડમી એકાઉન્ટ ખોલીને લાખો રૂપિયાની ઉચાપત કરી હશે તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી. હાલ તો સમગ્ર મામલે પોલીસ મથકના રાહુલ રાજપૂત દ્વારા ધરપકડ કરાયેલ આ કંપનીના મેનેજર રત્ના ચમારની પૂછપરછમાં આ ઉચાપત 1 કરોડ કરતા વધુ થઈ શકે તેવી શક્યતાઓ પણ જોવાઈ રહી છે. શહેરા ખાતે આવેલ ક્રેડિટ એક્સેસ ગ્રામીણ લિમિટેડની એક બ્રાન્ચ અહીંયા શહેરા ખાતે એસ્ટાબ્લિશ થયેલ છે. તેમાં બેંકના મેનેજરશ્રી ગઈકાલ આવેલા અને મેનેજરશ્રીએ એક અરજી આપેલી, જે અરજી જોતા અને અરજીની બાબતે વિગતવાર પૂછતા તેઓ જણાવેલ છે કે તેઓની બેંકમાં નોકરી કરતા રત્નાભાઈ મૂળાભાઈ ચમાર નાઓ દ્વારા બેંકના એકાઉન્ટ સાથે તેમજ બેંકની જે ડેલી કેશ ડિપોઝિટ થાય એમાં પોતે પોતાની મેલાફા ઇન્ટેશનથી એમાં ગરબડી કરી હતી અને બેંકના ઓડિટ દરમિયાન અને એનાલિસિસ કરતાં એ સપાટી પર આવેલ, જેના આધારે લોકોએ ફરિયાદ હતો. એ ફરિયાદના આધારે શહેરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે. આરોપીને તાત્કાલિક આજના જ ગણતરીના કલાકોમાં ધરપકડ કરી લીધી છે. સર, જે આરોપી હતો એ મેનેજર હતો કે કોણ હતો? આ બેંક એ બ્રાન્ચ મેનેજર હતો. ખાસ કરીને એને કઈ રીતે જે સામાન્ય બેંકમાં બ્રાન્ચ મેનેજર હોય છે, સંપૂર્ણ જવાબદારી બ્રાન્ચ મેનેજરની રહેતી હોય છે. કોઈ પણ કેશ આવતી હોય, કેશ ઇનફ્લો અને આનું જે આજે બેંક છે, બેંકમાં આનું લોન લોન કોઈને લોન આપી હોય તો એનું ફાઇનલ ઓથોરાઇઝ પોતે કરતા કરવાની સત્તા આપેલી હતી, જેથી કરીને એને પોતાના અમુક ફરજી ડોક્યુમેન્ટ લઈને પણ ખોટી લોનો ઊભી કરેલી છે અને જે ડિપોઝિટ થઈ હોય એમાં પણ ટેકનિકલી ક્વેરી ઊભી કરીને અને ગરબડ ઊભી કરીને ટોટલ 78,75,512 રૂપિયાનું એને ઉચાપત કરેલી છે. કેટલા લોકો તપાસ દરમિયાન નીકળશે શું છે? જીડીસી ન્યૂઝ સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.